દિયા કાકડિયા. શું તકલીફ હતી દિયા તને? શરદી રહેતી હતી જણાવતી. શું થતું હતું શરદીમાં? શરદી, ઉધરસ, તાવ, ઉલટી. હોમિયોપેથિક દવા લીધા પછી શું ફેરફાર આવ્યો? અત્યારે કેવું છે તને? હવે બધું મટી ગયું. કેટલો સમય થયો દવાને આપણે લીધે નહીં? 3-4 મહિના. દવા લીધા પછી શું ફેરફાર આવ્યો તને? શું દેખાયું? પછી બધું ઓછું થઈ ગયું ધીમે ધીમે. શરદી નહોતી થતી શરદી થતી બંધ થઈ ગઈ. ઓકે. બીજું બધું તને વિચારવાનું ને બધું જે આવતું એ બધું પહેલા કેવું હતું? ના હોત. શું થતું પહેલા? પહેલા કાંક સપનું ખરાબ આવ્યું તો હું ઉડી જતી હતી. હવે બધું સારું છે. કેવું લાગ્યું બધી દવા તને? સારું.